साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् गणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते। सप्तकाञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्रीकृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सौने सादर प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। ओके, तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 5 એનો પ્રથમ વિભાગ એટલે કે પાર્ટ 1. અને આ અધ્યાય આપણે 5 વિભાગમાં વિભાજિત કરવામાં આવેલો છે એટલે કે ટોટલ 29 શ્લોક છે. એમાંથી આજે આપણે 3 વિભાગ લેશું એટલે કે 16 શ્લોક લેશું આપણે, અને બાકીના 13 શ્લોક આપણે આવતીકાલે લેશું. અને આજે આપણે થોડુંક સ્પીડમાં જાશું કારણ કે આના પછી આપણે બેક ટુ બેક બીજો ક્લાસ બી છે આપણે બ્રિજ કોર્સનો, તો એ પણ 7 વાગ્યાથી શરૂ થવાનો છે. તો કદાચ જો છેલ્લે આપણને પ્રશ્નોત્તરી માટે સમય ન મળે તો એ આપણે કાલ માટેની પરમ દિવસ માટે મુલતવી રાખશું, કારણ કે કાલે પણ આપણે બેક ટુ બેક ક્લાસ બીજો બ્રિજ કોર્સનો ક્લાસ રહેશે એટલા માટે. તો એના માટે ક્ષમા ચાહું છું. તો આજે આપણે શરૂ કરીએ. આજે આપણે ભગવદ્ ગીતાના 5મા અધ્યાયના 1 થી 16 શ્લોક આપણે કવર કરશું. તો પ્રથમ પહેલા નંબર 1 શ્લોકથી લઈને 6 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અર્જુનથી પ્રશ્ન શરૂ થાય છે, અને ભગવાન શ્રી કૃષ્ણ એના પ્રશ્નના ઉત્તરના રૂપમાં આપણને બતાવે છે કે ભાઈ કર્મ યોગ કરતા એટલે કે જો આપણે સંન્યાસ લઈએ અને ત્યાગ લઈએ એના કરતા જો ભક્તિયુક્ત આપણે કર્મ કરીએ એનું આચરણ કરવું આપણા માટે વધારે સહેલું છે, ઇન્સ્ટેડ ઓફ કે ભાઈ આપણે બધું છોડી છાડીને સંન્યાસ અથવા ત્યાગ લઈએ. તો આના સંદર્ભમાં પહેલા જોઈએ અર્જુનનો પ્રશ્ન શું હતો અને ભગવાન શ્રી કૃષ્ણનો શું જવાબ આપે છે. તો અર્જુન પહેલા શ્લોકમાં પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો તમને શું લાગે છે ભગવાને અત્યાર સુધી આપણને ક્યાંય કર્મનો ત્યાગ કરવા કીધું છે? શું કહો છો આ બધા? કર્મ ફળનો ત્યાગ કરવાનો કીધું. બરોબર, ધન્યવાદ માંગી માતાજી, ધન્યવાદ અક્ષય પ્રભુજી. કે ડેફિનેટલી ભગવાને અત્યાર સુધી આપણને કર્મનો કરવાનો ત્યાગ કરવાનો ક્યાંય નથી કીધું. ઇવન ત્રીજા અધ્યાયમાં આપણને એમ કીધું કે આપણે આજીવન કર્મ કરવું પડશે અને એક ક્ષણ પણ કર્મ કર્યા વગર આપણે રહી શકશું નહીં. એટલે કે કર્મનો ત્યાગ કરવા ભગવાને આપણને ક્યારેય કીધું નથી. પણ અર્જુનને આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. તેના સંદર્ભમાં પણ આપણે જોશું કે અર્જુન કયા શ્લોક દ્વારા આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરીને સમજે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવાનું કીધું અને પછી ભક્તિયુક્ત કર્મ કરવાનું કીધું. અને એટલા માટે આ પ્રશ્ન અથવા તો એની ફરીથી મૂંઝવણ એના મનમાં ઊભી થાય છે. અને ફરીથી એટલા માટે મૂંઝવણ કારણ કે ત્રીજો અધ્યાયમાં પણ ઘુમાવી ફુરાવીને જોવો ને તો અર્જુનનો આ જ પ્રશ્ન હતો. અને એ જ આપણે બીજા શબ્દોમાં આપણે જરાક શબ્દો ચેન્જ કરીને અને ભગવાને ફરીથી એ જ પ્રશ્ન આવી રીતે 5મા અધ્યાયમાં કરે છે. એટલા માટે આપણે જાણ્યું કે ફરીથી અર્જુનના મનમાં આવું કન્ફ્યુઝન શું કામ ઊભું થાય છે. એટલા માટે કે છે હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે અથવા તો હિતકારી છે અથવા તેના માટે શ્રેષ્ઠકારી છે. તો આના સંદર્ભમાં પહેલા આપણે જોઈએ કે ગઈકાલના અધ્યાયમાં આપણે જેમ ચોથા અધ્યાયનો 41મો શ્લોક હતો એમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રૂપે શું કહે છે અર્જુનને
તો કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, હવે આમાં અર્જુન શું સમજ્યો? કર્મનો ત્યાગ કરવાનો. ફળ જે હતું એ પોતે ખાઈ ગયો. શું કામે? તો કે અર્જુન હજી પણ ચાહતો હતો કે કોઈક ને કોઈક રીતે આટલું જે મોટું મહાયુદ્ધ થવા જઈ રહ્યું છે એને આપણે ટાળી શકીએ, અથવા એનો કોઈક ઉપાય ગોતી શકીએ, સોલ્યુશન ગોતી શકીએ, કે જેથી કરીને આપણે આવો મોટો જે સંહાર થવાનો છે એને આપણે ટાળી શકીએ. તો આના સંદર્ભમાં જે મેં ભગવાને સ્પષ્ટ કીધું હતું કે કર્મના ફળનો પરિત્યાગ કરવાનો, એના બદલે સમજે છે કે ભાઈ કર્મનો ત્યાગ કરવાનો. અને પછી બાકીનો પોર્શન બરાબર સમજો, કારણ કે ભગવાન એમાં શું કીધું હતું? ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે. આમાં શું સમજો અર્જુન? કે જે લોકો પોતાના કર્મનો ત્યાગ કરવો અને પછી તમે મને ભક્તિ યોગમાં કર્મ કરવાનું કીધું, તો હવે આ બેમાંથી મારે શું સમજ્યું? એટલે કે આવી રીતે થોડુંક મિસઇન્ટરપ્રિટેશન થાય છે એના મનમાં, અને આ પ્રશ્ન ઉદ્ભવ થાય છે. તો હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ શું આપે છે. અને જવાબ આપ્યા પહેલા આપણે જેમ જાણી લઈએ કે ફરીથી આપણને અર્જુનના મનમાં આવું કન્ફ્યુઝન શું કામે થાય છે. કારણ કે આ જે અર્જુનનો પ્રશ્ન હતો ને, આમ જોવા જાવ ને તો આપણા બધા વચ્ચે છે ને આજની તારીખમાં પણ ઘણો બધો હજી પણ પ્રિવેલન્ટ છે આ પ્રશ્ન. હજી પણ આપણને થાય છે કે જો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવી લીધું હોય તો આ બધું ચીજ ખોટું છે, બધું ચીજ મિથ્યા છે, બધી ચીજોમાં મારે શું કામ પ્રવૃત્ત થવું જોઈએ. એટલે કે આવા પ્રશ્નો આજની તારીખમાં આપણને પણ ઘણા માણસોને, લોકોને મૂંઝવે છે. ઘણા લોકો પોતાના જીવનથી કંટાળી ગયા હોય, હારી ગયા હોય, થાકી ગયા હોય અને કે ચાલો બધું છોડી છાડીને, ઘર-બાર છોડીને આપણે હરિદ્વાર જઈએ અને ભગવાનનું નામ લઈએ. તો એકચ્યુઅલી આવી રીતે છોડીને, થાકીને, હારીને જો આપણે જીવન છોડી દઈએ તો એના સંદર્ભમાં આપણને કોઈ સાચું અથવા સારું સોલ્યુશન મળતું નથી. આપણે કહી ન શકીએ કે ભાઈ આપણે સારી રીતે ભગવદ્ ગીતાને ફોલો કરી છે. તો હવે એટલા જ માટે આપણે સંક્ષિપ્તમાં અહીંયા જોઈ લઈએ કે ભાઈ અર્જુનના મનમાં જે પ્રશ્ન છે, આજની તારીખમાં પણ ઘણા માણસોમાં આવા પ્રશ્ન શું કામે ઘણીવાર આવી રીતે ઉદ્ભવે છે. તો જ્યારે બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ એને પેલા 11 થી 30 શ્લોકમાં આત્મજ્ઞાન આપે છે. પછી 31 થી 37 શ્લોકમાં એને નિયત કર્મ કરવાનું બતાવે છે કે ભાઈ તારે તારો સ્વધર્મ તો નિભાવવો જ પડશે. એનાથી વગર તને કોઈ છૂટકો છે જ નહીં. અને જો તું સ્વધર્મ છોડીને ભાગી જઈશ તો લોકો તારી કેવી નિંદા કરશે અને તારા મરણ કરતા પણ તને વધારે અપમાનજનક હશે. પછી 42 થી 45 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે કેવી રીતે આપણે કર્મફળનો ત્યાગ કરવો જોઈએ. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ 46 થી 53 શ્લોકમાં એને ભક્તિ સેવા એટલે કે ભાઈ નિષ્કામ કર્મની સાથે સાથે ભગવાનની ભક્તિ એડ કરીને એને પ્રક્રિયા સમજાવે છે, અથવા તો એ કર્મ કરવાની એને સ્થિતિ સમજાવે છે. તો આ બધું ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એને બીજા અધ્યાયમાં સમજાવે છે તો એના સંદર્ભમાં પ્રશ્ન શું કરે છે કે જો તમે બુદ્ધિ યોગને વધારે સારો ગણતા હો તો પછી મને આવા ઘોર યુદ્ધમાં શું કામે પ્રવૃત્ત કરો છો? એનો પહેલો પ્રશ્ન એ હતો ત્રીજા અધ્યાયના પહેલા શ્લોકમાં. અને હજી બીજા શ્લોકમાં એનો બીજો પ્રશ્ન શું હતો કે ભાઈ હવે તમે જે મને દ્વેતાભરી વાતો કરી, એટલે કે એક તરફ મને તમે સ્વધર્મ બતાવ્યો અને એક તરફ તમે મને આત્મજ્ઞાન બતાવ્યું. તો આવી જે આપની દ્વિઅર્થી વાળા જે શબ્દો છે એનાથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, અને હવે તમે મને મારા માટે જે શ્રેષ્ઠકારી અને કલ્યાણકારી હોય બતાવો. એટલે કે એ પ્રમાણે અર્જુનને ત્યારે પ્રશ્ન ઉદ્ભવ થાય છે. પછી એના પ્રશ્નના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં એને શું સમજાવે છે કે ભાઈ તારે કર્મ તો કરવું જ પડશે, આજીવન તારે કર્મ કરવું પડશે. અને આગળ પછી ભગવાન શ્રી કૃષ્ણ 17મા અને 18મા શ્લોકમાં એને જે પ્રમાણે કહે છે તો ફરીથી પાછા આપણે કહી શકીએ કે શબ્દોને પકડીને પોતે બેસી જાય છે. કારણ કે 17મા અધ્યાય શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે ત્રીજા અધ્યાયમાં કે જેણે આવી રીતે આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલું છે અને આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે એના માટે કર્તવ્ય કરવા જેવું કઈ રહેતું નથી. અને ફરીથી પાછા 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેણે આવી રીતે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલો હોય છે એના માટે શું છે, ન તો કોઈ કર્મો કરવાની જરૂર છે અથવા તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ પણ છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે બીજા કોઈના ઉપર નિર્ભર રહેવાની જરૂર પણ રહેતી નથી. તો આ બધી રીતે પોતે એને સમજી જાય છે કે બીજો આમ હોય તો પછી હું શું કામે ફરીથી પાછો યુદ્ધમાં પ્રવૃત્ત થાવ, શું કામે બધું ત્યાગ લઈને ન બેસી જાવ, શું કામે બધું છોડી છાડીને અહીંયાથી વયો ન જાવ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં એને દિવ્ય જ્ઞાન આપે છે. અને દિવ્ય જ્ઞાનમાં પણ એને ઈ સમજાવે છે કે ભાઈ અલગ અલગ પ્રકારે જે આપણે યજ્ઞ કરીએ છીએ એમાં અષ્ટાંગ યોગ આવી ગયો, હઠ યોગ આવી ગયો, અને આપણે જે કહીએ ને કે જે નિરાકાર હતા નિર્વિશેષ સુખમાં લોકો જે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ લોકો પણ એમાં સામેલ થઈ જાય છે. અને બાકી બીજા 7 પ્રકારના પણ આપણને યજ્ઞ બતાવે છે. અને બધાના સંદર્ભમાં આપણને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ બધું અંત સમાપ્ત શેમાં થાય છે તો કે ભાઈ કર્મ જ્ઞાનમાં સમાપન થાય છે. એટલે કે કર્મ તો એવી રીતે કરવાના જ હોય છે આપણે. અને આવી રીતે સમજાવીને પછી ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણે ચોથા અધ્યાયના 42મા શ્લોકમાં એને મોટિવેટ કરે છે અને પ્રેરણા આપે છે અને કહે છે કે માટે ઉભો થા અને યુદ્ધ કર.
એટલે કે ફરીને ફરીથી ભગવાન શ્રી કૃષ્ણને વાડે ઘડીએ એ જ પ્રેરણા આપે છે બધું સમજાવીને કે તારે કેવી રીતે નિષ્કામ કર્મ યોગ કરવાનો છે, કર્મ કરતા રહેવાનું છે, નિયત કર્મ સ્વધર્મ તારો નિભાવવાનો છે, અને સાથે સાથે તારે કર્મફળનો પણ ત્યાગ કરવાનો છે અને ભક્તિમય કર્મ કરવાના છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને બીજા, ત્રીજા, ચોથા અધ્યાયમાં અલગ અલગ જગ્યાએ રીતે સ્પષ્ટ રીતે સમજાવે છે. તો આપણા હિસાબમાં પણ આપણે જોઈએ તો આપણને હવે આવા રીતે કોઈ કન્ફ્યુઝન અથવા ડાઉટ ન રહેવા જોઈએ કે જે અત્યારે અર્જુનને ફરીથી પાછો આ પ્રશ્ન ઉભો થાય છે. હવે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. ડેફિનેટલી આપણને જો મનુષ્ય જીવનમાં મુક્તિ આપણે ચાહતા હોઈએ, એટલે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું હોય તો આપણે બંને ચીજનો આપણે સહારો લેવો જ પડે કે ભાઈ આપણે કર્મનો પણ ત્યાગ કરવો પડે અને ભક્તિયુક્ત કર્મ બી કરવા પડે. પણ આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ શું ઉમેરે છે એ આપણા માટે વધારે મહત્વનું છે કે આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. અને કેવી રીતે શ્રેષ્ઠ છે એ પણ આપણે સમજાવી દીધેલું છે ભગવાને કે ભાઈ આપણે ત્યાગ કરીને આપણે ત્યાં બધું છોડી છાડીને પણ જો આપણા અંદરમાં ઇન્દ્રિયોના વિષયો હજી ચાલુ રહેતા હશે તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અધ્યાયમાં શું કહે છે? ઢોંગી છે, અથવા તો આપણે નાટક કરીએ છીએ અને એ આપણા માટે સહજ નથી, આપણા માટે બહુ જ અઘરું છે. એટલે કે આ સંસારમાં રહીને જ આપણે સંસારનું આપણે કહે ને કે સંસારી સાધુ બનવાનું છે. અને એ જ પ્રક્રિયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને આ આખા અધ્યાયમાં સમજાવે છે કે કેવી રીતે આપણે આ સંસારમાં રહીને કર્મ કરતા રહીને ભક્તિયુક્ત કર્મ આપણે કરવાના છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે આપણને ત્રીજા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. પહેલાના સંદર્ભમાં આપણે જોઈએ છે કે ભગવાન આપણને સંન્યાસીની પરિભાષા આપે છે કે સંન્યાસીનો મતલબ એમ નથી કે બધું છોડી છાડીને ભાગીને કંટાળીને થાકીને હારીને બધું છોડીને વયું જવાનું અને આપણે સંન્યાસમાં જવાનું અને જંગલમાં જવાનું અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે પ્રવૃત્ત થવું. એ સંન્યાસીની પરિભાષા નથી. કારણ કે કોને ખબર એમાં પણ એ સફળ થશે કે નિષ્ફળ થશે અને એના મનમાં પણ એના બધા વિષયો જે છે હજી ચાલુ રહેશે કે નહીં રહેશે, એમાં કોઈ જાતની કોઈ ગેરંટી નથી. એના એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જ્યાં સુધી પોતે કર્મફળ એટલે કે નિષ્કામ કર્મના હિસાબે અથવા તો સ્વધર્મ પોતા ભાવે છે અને જે કાંઈ પણ એને ફળ મળે છે એ ભગવાનની કૃપા સમજીને સ્વીકારે છે. એટલે કે ફળનો પણ તિરસ્કાર નથી કરવો. એનો મતલબ શું કે ભાઈ પોતે વધારે મહેનત કરી હોય અને એમ લાગે ભાઈ મને ઓછું મળ્યું, મને જલ્દી જોતું હતું ને મોડું મળ્યું, મને આવી રીતે જોતું હતું પણ એના મત કરતા ઉલટી રીતે મળ્યું, આ બધું શું છે? કર્મફળનો તિરસ્કાર છે. એટલે કે ભાઈ ભગવાનની કૃપા એમાં માનતો નથી. જે મળ્યું એમાં ભગવાનની કૃપા માની ભગવાનનો પ્રસાદ સમજીને આપણે એને સ્વીકારીએ તો આપણે કહી શકીએ કે આપણે કર્મફળનો તિરસ્કાર નથી કર્યો. અને આની પહેલા પણ જો આપણે કર્મફળની ઈચ્છા રાખીને આપણે કર્મ આપણે આરંભીએ તો એ આપણા માટે સર્વોત્તમ છે. અને આવી રીતે જો આપણે કર્મ કરીએ તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિત્ય સંન્યાસી છે. એટલે કે આ સંસારમાં રહીને પણ એ સંસારી જીવન એવી રીતે જીવે છે. એટલા માટે કહે છે, હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને, દ્વંદ્વ એટલે કે એ શું? એ જ ડ્યુઆલિટી, બધી સારું ખરાબ ખોટું સાચું, સુખ દુઃખ સુખ દુઃખ, આ બધા દ્વંદ્વોથી થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે આ સંસારમાં રહીને પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો આવી રીતે કર્મ ભાવનાથી પોતે આગળ વધતો હોય તો એ મુક્ત જીવન જીવી શકે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં આપણને કહે છે, અજ્ઞાની મનુષ્ય ભક્તિમય સેવા અથવા તો કર્મયોગને ભક્તિ ભૌતિક જગતના પૃથ્વી કારણાત્મક અભ્યાસ અથવા તો સાંખ્ય યોગથી ભિન્ન સમજે છે. એટલે કે જેને આ બધું જ્ઞાન નથી હોતું એ આ બે માર્ગને છે ને ટોટલી અલગ અલગ સમજે છે કે ભાઈ એક માર્ગ આપણને આ જગ્યાએ લઈ જશે ને બીજો માર્ગ આપણને આ જગ્યાએ લઈ જશે. પણ એકચ્યુઅલી વાસ્તવમાં શું છે, હકીકતમાં શું છે? તો કે છે જેઓ વાસ્તવમાં જ્ઞાની છે, એટલે કે જેને આ બધું સંપૂર્ણ રીતે સાચું જ્ઞાન યથાર્થ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે, તેઓ કહે છે કે મનુષ્યો આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે અને તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે. કારણ કે બંનેનું ફળ અલ્ટિમેટલી જોવા જાવ તો એક જ છે ને, ભગવાનની પ્રાપ્તિ. કોઈ લોકો બધું છોડી છાડીને સંન્યાસ લે શેના માટે લે છે? ભગવાનને પ્રાપ્ત કરવા માટે. અને કોઈ આવી રીતે સંસારમાં જીવીને પોતાનું નિષ્કામ કર્મ નિભાવે છે અને ભગવાનની ભક્તિ કરે છે તો એનું પણ લક્ષ્ય શું છે? ભગવાનની પ્રાપ્તિ જ ને, એક જ છે ને. તો આવી રીતે જે લોકોને જ્ઞાન થઈ ગયું હોય છે એ સમજે છે કે ના ભાઈ,
હું જેમાં છું અત્યારે બધું બરાબર છે અને આજે ભગવાનની ભક્તિમાં હું પોતે પ્રવૃત્ત થઈશ અને એ પ્રમાણે પ્રાપ્ત કરીશ. અને ત્રિગુણી માયા જે છે એનો પ્રભાવ પણ પોતે સમજી શકે છે અને કહે છે કે ના, એનાથી વિપરીત તો હું ચાલી શકવાનો જ નથી. ત્યાં જઈશ ત્યાં મારા ઉપર ત્રિગુણી માયાનો પ્રભાવ તો રહેવાનો જ છે. એટલે કે એના કરતા બેટર છે કે જે મારી પરિસ્થિતિમાં રહીને હું ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરું અને મારા નિષ્કામ કર્મો પ્રત્યે આગળ વધું. તો એ સાચો જ્ઞાની છે. એટલે કે જે મનુષ્ય જાણે છે કે પૃથ્વીકારાત્મક અધ્યયન અથવા તો સાંખ્ય દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. એટલે કે બંનેનું ડેસ્ટિનેશન અને લક્ષ્ય એક જ છે. અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ અને ભક્તિ યોગને એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે તે જ વસ્તુઓને યથાર્થ રૂપે જુએ છે. એટલે કે સાચું જ્ઞાન એમાં જ છે કે ભાઈ આપણે જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મ યોગ એ બધાનો અલ્ટિમેટલી ગોલ અથવા ડેસ્ટિનેશન તો ભગવાનને પ્રાપ્ત કરવાનું જ છે ને. તો પછી જ્ઞાન યોગ પણ આપણે ફોલો કરવો આપણા માટે બહુ ડિફિકલ્ટ છે. આપણી પાસે સમય નથી, એટલા શાસ્ત્રોને આપણી પાસે સમજવાની બુદ્ધિ પણ નથી. એક ભગવદ્ ગીતાને આપણને સમજવા માટે કેટલો સમય લાગી જાય છે અને એના માટે પણ આપણને કેટલું બધું આપણે મહેનત કરવી પડે છે. તો પછી બાકી બધા શાસ્ત્રોની વાત ક્યાં રહી? પછી આપણે આવી ગયો માની લો અષ્ટાંગ યોગ અથવા હઠ યોગ, અને આવી રીતે જેમાં પણ આપણે ત્યાગ કરીને ભગવાનને પ્રાપ્તિ કરવાની કોશિશ કરીએ એમાં પણ આપણને કોઈ સફળતા મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. તો સૌથી વધારે સેફ અને સેક્યોર્ડ આમ જોવા જાવ તો આપણા માટે રસ્તો કયો કે ભાઈ સંસાર માંડીને બેઠા છીએ, બધાનો ઘર પરિવાર છે આપણે, અને ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે છીએ. તો એમાં ને એમાં જ આપણે આપણી પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવીએ, સંયમ મેળવીએ અને આસ્તે આસ્તે આપણે આગળ વધીએ. કારણ કે એમાં જ આપણે સહી સલામત છીએ. બાકી બધી જગ્યાએ આપણી સેફટી નથી આમ જોવા જઈએ તો. અને આ જ આપણે સાચું જ્ઞાન છે અને સાચી રીતે સમજીએ આપણે તો જ કહેવાય. હવે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ જ બધી ચીજને સમરાઇઝ કરીને આપણને કહે છે, ભગવત ભક્તિમાં જોડાયેલા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. કારણ કે ત્યાં જઈને હોઈ શકે ઢોંગી અથવા નાટક બી કરી શકે જો પોતાના ઇન્દ્રિયોના ઉપર કાબુ ન મેળવે તો. એટલે કે ભગવાનની ભક્તિ આપણે કરવાની છે અને સ્વધર્મ અને નિયત કર્મ આપણે કરવાનું છે. પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલા વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હવે તમે પણ એકવાર આ બધું વિચારી જોજો કે આપણા માટે શું વધારે સારું છે. ભક્તિ યોગ સારો છે, જ્ઞાન યોગ સારું છે કે ભાઈ હઠ યોગ અથવા અષ્ટાંગ યોગ સારું છે? આપણે તો બધાનું એકચ્યુઅલી નિરાકરણ એ જ આવે છે. રિઝલ્ટ તો એક જ છે, પરિણામ એક જ છે, ગોલ એક જ છે. ખાલી અલગ અલગ આપણે પ્રક્રિયા અલગ છે. અને એમાં ભક્તિ યોગની જે પ્રક્રિયા છે આપણા માટે બહુ સીધી અને સહેલી અને સરળ છે. એના સંદર્ભમાં પણ આપણે અહીંયા તફાવત હવે આપણે જોઈ લઈએ કે જે લોકો એક બાજુ જમણી બાજુ આપણે જેમ કે ભક્તિ યોગી છે અને ડાબી બાજુમાં આપણે માની લઈએ કે માયાવાદી સંન્યાસી ને બધા આવી ગયા, અધર દેન ભક્તિ યોગી બધા એમાં આવી ગયા. તો એની પરિસ્થિતિ આપણે અથવા તો સરખામણી જોઈ લઈએ, એટલે કે ટેબ્યુલર ફોર્મમાં જોઈએ કે ભાઈ આમાં શું છે, શુદ્ધિકરણની જરૂર છે અને આમાં જે આપણે પ્રક્રિયા કરીએ છીએ એ શુદ્ધિ છે. આના સંદર્ભમાં એક આપણે દાખલો આપીશ. આપ લોકોમાંથી કોણ ઓલું આપણે ડિશવોશર વાપરે છે? ઘરમાં ઓલું વાસણ ધોવાનું મશીન આવે ને, ડિશવોશર જેને કહીએ ને, કોણ વાપરે છે આપણે? પ્રભુજી, હું ઇન્ડિયામાં તો વાપરું એટલું બધું નથી. પ્રભુજી, હું જે હું માતાજી, વાપરું ઈશ્વરી ઈશ્વરી માતાજી માતાજી વાપરું. વાપરે. ઈશ્વરી, હા બોલો. તો માતાજી જો ડિશવોશર હોય, આપણે એમાં કોઈ પણ વાસણ અથવા ડીશ કે સ્ટીલના હોય કે કાચના હોય કે ગમે તે હોય, એ ડિશવોશરમાં નાખ્યા પહેલા આપણે શું કરવું પડે છે? તો કે ભાઈ પહેલા શું માતાજી આપના શબ્દોમાં વર્ણવો, ડિશવોશર આપ કેવી રીતે વાપરો છો? પહેલા વાસણને રિન્સ કરી દઈએ આપણે, ને પછી એટલે કે પહેલા તમે અચ્છા, હવે મને કહો રિન્સ કરવાનું ગુજરાતી શું? તો કે વાસણને તમે ધોઈ નાખો, ધોઈ નાખીએ, પાણીથી તમે ધોઈ નાખો, ક્લિયર કરી નાખો, સાફ કરી નાખો, ઈ જ ને? થોડા સાફ કરીએ, આછા પાતળા સાફ કરી નાખીએ. હવે ડિશવોશરમાં આપણે વાસણ નાખીએ છીએ શેના માટે? સાફ કરવા માટે જ ને. પણ અહીંયા આપણે કરીએ છીએ શું? પહેલા જ આપણે પાણીથી એને સાફ કરી દઈએ છીએ પછી આપણે ડિશવોશરમાં નાખીએ છીએ ને. તો બસ આ જ ચીજ છે. આપણે આ જે બધા ભક્તિ યોગ સિવાય જે બધા હોય છે ને, એને પહેલા છે ને વાસણ બધા ધોવા પડે છે અને પછી એને ડિશવોશરમાં નાખવા પડે છે. એટલે કે પાણીથી, એટલે કે આમ કે આપણી પોતાની ઇન્દ્રિયો છે ને બધી શુદ્ધ કરવી પડે છે, સાફ કરવી પડે છે. ઘણા બધા એના નિયમો પાલન કરવા પડે છે. અષ્ટાંગ યોગમાં આપણે ઘણું બધું શ્વસન ક્રિયા ઉપર કે સંયમ મેળવવો પડે, ઇન્દ્રિયો પર સંયમ મેળવવાનો, ઇન્દ્રિયો વિષય ઉપર સંયમ મેળવવાનો, તો જ આપણે આ યોગમાં આપણે ઇન્વોલ્વ થઈ શકીએ છીએ, જે આપણને આવતીકાલે ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા અધ્યાયમાં બતાવશે. પણ અલ્ટિમેટલી જેમ કે આપણે ડિશવોશરનો ઉપયોગ શેના માટે? તો કે વાસણ ધોવા માટે જ કરીએ છીએ ને.
તો હવે જે માણસ માની લ્યો ડિશવોશરનો ઉપયોગ ન કરે અને બધું સીધું ઓલામાં જ આપણે પાણીમાં જ માની લ્યો કંઈક ને કંઈક પાવડર અથવા લિક્વિડ નાખી દઈએ અને પાણી ચાલુ રાખી દઈએ અને ઘસતો જાય, તો એ જે છે એના માટે ભક્તિ યોગ થઈ ગયો. હવે જે માણસ ઘસતો જાય છે ને, એટલે કે માની લ્યો નામ જપ કરતો હોય છે અથવા ભગવાનની ભક્તિ કરતો હોય છે ને, એ જ એની થઈ ગઈ વિશુદ્ધતાની પ્રક્રિયા. એટલે કે શુદ્ધતા પણ પ્રાપ્ત કરતો જાય છે અને સાથે સાથે ભગવાનની ભક્તિ બી કરતો જાય છે. એને કોઈ પહેલા પૂર્વ તૈયારી નથી કરવી પડતી. જેમ કે ડિશવોશરમાં નાખ્યા પહેલા તમે પેલા વાસણને ધોવો અને પછી તમે ડિશવોશરમાં નાખો. ડિશવોશરમાં ફરી પાછી એમાં તો અલગ ટાઈપની આપણે લિક્વિડ અને ઓલું નાખવી પડે, ટેબ્લેટ આવે અને પાછી ઓલા લિક્વિડ કરતા ઓર મોંઘી આવે. એટલે ટેબ્લેટ નાખો, પછી ડિશવોશરને ઓન કરો, પછી એમાં પાછા અલગ અલગ બટન દબાવો, પેલા આમ થાય પેલા આમ થાય, પ્રોસેસ થાય, કમ્પ્લીટ થાય, પછી પાછા તમે એમાંથી વાસણને કાઢો, પાછા તમે એને પાછા અલગ પોતે સૂકવીને અલગ જગ્યાએ રાખો. આટલી બધી પ્રોસેસ જો આપણે ડિશવોશરમાં કરવી પડતી હોય, તેના કરતા ભક્તિ યોગમાં આપણે કેટલું સારું, સીધી ભગવાનનો નામ જપ કરી દીધો, બધું ઓટોમેટિકલી થઈ રાખે, શુદ્ધિકરણ થઈ રાખે અને બધું આપણે પ્રોસેસ આપણે આગળ વધી શકીએ. અલ્ટિમેટલી રિઝલ્ટ તો બંનેમાં મળ્યું ને આપણને, વાસણ સાફ થઈને જ આવ્યા ને આપણા. તો પછી એટલી બધી મહેનત આપણે ડિશવોશરમાં કરીએ એના કરતા બદલી આપણે જો ભક્તિ યોગમાં ભગવાનના નામમાં લાગી જાય તો આપણને કેટલો ફાયદો થાય. ઇવન તમે અહીંયા બી જોજો ને, જેમ કે હેમાંગી માતાજીએ કીધું ને આપણને કે ભારત દેશમાં આપણે ડિશવોશર લોકો ઓછા વાપરે છે, પણ અહીંયા બાકી બધા દેશોમાં જેમ કે ડિશવોશરનો વપરાશ વધારે છે. પણ એમાં ઘણા લોકો છે ને અલ્ટિમેટલી પર્ટિક્યુલરલી આપણા ભારતીય લોકો છે ને હટાડીને એમ જ કહે છે આ ડિશવોશરની પજવણ કરવી એના કરતા લાવ ને હમણાં 2 મિનિટમાં વાસણ ધોઈ નાખીશ. અલ્ટિમેટલી પાછા એમાં જ આવે છે તમારે. શું કે છો ઈશ્વરી માતાજી, આપનો અનુભવ શું છે? આપ તો યુએસએ માં છો. હરે કૃષ્ણ ઈશ્વરી માતાજી, આપ મ્યુટ છો. વાત સાચી છે તમારી કે ડિશવોશર ધોઈને મૂકવાના એ બધું કરવું એના કરતા હાથે ધોઈ નાખવા. બસ અલ્ટિમેટલી ઈ જ છે ભક્તિ યોગમાં પડી છે. આટલી બધી આપણે પૂર્વ તૈયારી કરવાની, અષ્ટાંગ યોગ ને હઠ યોગ ને બધા ફોલો કરવા માટે લાવ ને ભાઈ ભગવાનની જાપ કરવા માંડો, 2 માળા કરવા માંડો, મને ફાયદો થઈ જશે. તો ધીસ ઇઝ ધ ડિફરન્સ બિટવીન આપણે કહી શકીએ કે ભાઈ ભક્તિ યોગી અને અધર દેન ભક્તિ યોગી, જેમાં બધા આવી ગયા. અને એવી જ રીતે તમે જોઈ શકીએ છીએ કે આ બધા આપણે જે ડિફરન્સ છે આમાં ઘણા બધું છે જે કે ફક્ત જ્ઞાન મુક્તિ માટે અધૂરું છે અને પૂરતું પણ છે. જ્ઞાન યોગ આપણે ફોલો કરીને કેટલું જ્ઞાન મેળવી શકશું? ભગવાનનો મહિમા જે છે, ભગવાનના નામ રૂપ ગુણ લીલા છે ને અપાર છે, અમાપ છે. ઇવન બધા શાસ્ત્રોમાં પણ એ બધું સમાયેલું બી નથી. તેમ છતાં પણ એ બધા શાસ્ત્રોમાં જેટલું છે એ પણ આપણને સમય નથી આપણી પાસે, અને એ પણ પાછું અપૂરતું છે. તો પછી એના બદલે શું, ભક્તિ યોગમાં આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ અને આપણે આપણા કર્મ જે કરીએ છીએ એમાં આગળ વધો ને બસ ઓટોમેટિકલી ભગવાન આપણો હાથ ધરવાના જ છે. પછી આમાં નિષ્ફળતાનું જોખમ છે. આટલી બધી મહેનત કર્યા પછી પણ સફળતા મળશે કે એની કોઈ ગેરંટી નથી. એમાં પણ વિચલિત થઈ શકશે. જેમાં આપણે 6થા અધ્યાયમાં કાલે જ જોશું, અર્જુનનો ફરીથી પ્રશ્ન જ આવશે કે જો આવી રીતે વિચલિત થાય અથવા તો પોતે લપસી જાય તો એની ગતિ શું થાય છે. પણ આમાં ભક્તિ યોગમાં શું છે, એક ને એક દિવસે તો આપણને સફળતા પ્રાપ્ત થશે જ, આપણને આપણું ડેસ્ટિનેશન મળશે જ આપણને. અને આ રીતે શું છે, આમાં અધૂરો ત્યાગ હોય છે. કારણ કે આપણા ઇન્દ્રિયોના વિષયો બધો ચાલતા હોય તો આપણો ત્યાગ અધૂરો જ ગયો ને. બધું છોડી છાડીને વયા તો ગયા આપણે. ચાલો કેટલા દિવસ સુધી પછી આપણે બાયડીને આપણે એવોઇડ કરી શકશું? કેટલા દિવસ સુધી આપણે છોકરાને એવોઇડ કરી શકશું? ફરીથી પાછા આપણને ક્યારેક ને ક્યારેક એ લોકો જ બધા યાદ આવશે, આના સારું હતું ઘરમાં આવી રીતે આમ તો હતું. તો એટલે આપણો જે બધો ત્યાગ હોય છે બધો અધૂરો હોય છે. એના બદલે ભક્તિ યોગમાં શું છે, એ બધાને સાથે લઈને આપણે ચાલવાના છે, બધાને સાથે લઈને આપણે ભક્તિ કરવાની છે. આપણે આમ જોવા જાવ તો કઈ છોડતા જ નથી આપણે. અને આમાં પણ ડેફિનેટલી શું છે, જે આપણે ભગવાનનો જે મેઇન વિષ્ણુ જે છે આપણે એને શોધી શકતા નથી. કારણ કે એમાં આપણે નિરાકાર અથવા નિર્વિશેષમાં આપણે વિલીન થવાની પ્રક્રિયાથી આપણે આગળ વધીએ છીએ. ત્યારે આમાં શું છે, આપણે મૂળને પાણી નાખવું, એટલે કે આપણે ભગવાનને જ આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જ આપણે ભક્તિ રૂપે આપણે પૂજીએ છીએ અને એને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આમાં શું છે તો કે આવી પ્રક્રિયા પદાર્થથી અલગ થવાની છે. એટલે કે આપણે જે અષ્ટાંગ યોગ અથવા હઠ યોગમાં ફોલો કરીએ છીએ એમાં આપણે શેનાથી અલગ થવાનું છે, તો કે આપણા શરીરથી આપણે અલગ થવાનું છે. આપણે ભૌતિક દુનિયાના વિષય આપણે અલગ થવાનું છે. કારણ કે અષ્ટાંગ યોગમાં આપણને બતાવે છે ને ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ રીતે પોતાની ઇન્દ્રિયોને પોતાને વશમાં કરીને પોતે ભૌતિક દુનિયાથી અળગો થઈ જાય છે. તો આ બધી ચીજ એટલી કરવી આપણા માટે પોસિબલ છે શું? જ્યાં સુધી શરીર છે, આપણું શરીર અને આત્માને આપણે કેવી રીતે આમ અલગ અલગ રીતે તારવી શકીએ? અને આત્મા તો આપણને દેખાતી બી નથી.
એટલે કે ડેફિનેટલી ભક્તિ યોગમાં શું છે, આપણે તો ભગવાનને બધું સમર્પિત કરવાનું છે અને ભગવાનને સાથે લઈને ચાલવાના છે. અને આમાં શું છે, કોઈ જાતની ખુશી નથી. આટલું બધી મહેનત કરીને પણ આપણને મળવાનું છે શું એમાં? તો કે ભગવાનનું નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ને. એની બદલે આમાં તો શું, આપણે તો સરસ મજાના ભગવાનને આપણે જોઈએ છીએ શ્યામ સુંદર મુરલી મનોધારી રૂપમાં, અને ભગવાનને પૂજીએ છીએ, ભગવાન માટે ભોગ બનાવીએ છીએ, ભગવાનને આપણે વાગા પહેરાવીએ છીએ, ભગવાનને આપણે સાથે ફરવા બી લઈ જઈએ છીએ, ભગવાનને આપણે જ્યાં હોઈએ ત્યાં લઈ જઈએ. હરે કૃષ્ણ વેદાંત પ્રભુજી, હરે કૃષ્ણ કીર્તિ પ્રભુજી. હરે કૃષ્ણ અને આમાં પ્રભુજી. શું છે, જી માતાજી બોલા રહીશ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે ઓકે, આમાં શું છે, ઇન્દ્રિયો આપણે મર્યાદિત છે, સ્વાદ માણી શકતી નથી. કારણ કે આમાં તો આપણે બધી ઇન્દ્રિયોને આપણે પાછી ખેંચવાની છે ને વિષયોમાં. એમાં તો પછી કોઈ સ્વાદ જ ન રહે ને, આપણે સ્વાદ વિહીન જ થઈ જાય. આપણે બધી ના આંખેથી આપણે કઈ જોઈ શકીએ, ના કાનથી આપણે સાંભળી શકીએ, ના કઈ મોઢેથી ખાઈ શકીએ. પણ આમાં તો શું, આપણે બધી ઇન્દ્રિયોને માણવાની છે. આંખેથી ભગવાનના દર્શન કરવાના છે, મોઢેથી ભગવાનના કીર્તન ગાવાના છે, કાનેથી ભગવાનના ભજન સાંભળવાના છે, આવા પ્રવચન સાંભળવાના છે. એટલે કે બધી ઇન્દ્રિયોનો પણ આપણે ભગવાનમાં આપણે લાભ લઈ શકીએ છીએ. અને ડેફિનેટલી આમાં ઘણા જન્મો લાગી શકે છે. અને ડેફિનેટલી ભક્તિ યોગમાં એવું નથી કે આપણને એક જન્મમાં આપણે ભગવાનની પ્રાપ્તિ થઈ શકે. પણ આમાં શું છે, આસ્તે આસ્તે આપણે છે ને ભગવાનને પ્રાપ્તની ગતિમાં આપણે કોન્સ્ટન્ટલી આગળ વધીએ છીએ. આમાં છે ને પછી આપણે વિચલિત અથવા પતિત થવાના છે ને ચાન્સીસ બહુ ઓછા હોય છે. કારણ કે ભગવાને શું કીધું છે, આમાં કોઈ જાતનો ઘટાડો નથી. અને ડેફિનેટલી આ બધું શું છે, અને સાંખ્યવાદીના સિદ્ધાંતવાદ ઉપર ને બધું આપણે ચાલેલું હોય છે. આપણે તો આમાં શું કરીએ, ભક્તિ યોગમાં ભગવાનની બધી લીલાઓ આપણે માણીએ છીએ બસ. અને એના સંદર્ભમાં આપણે જેમ શંકરાચાર્ય આ બધા સિદ્ધાંતવાદીને એના ઉપર બહુ મોટું ભાષ્ય ને બધું રચેલું છે. પણ આપણે બધા એના વેદાંત સૂત્ર ઉપર આપણે એટલું ધ્યાન બી નથી આપતા, અને આપણે થોડું ઘણું એને આપણે એવોઇડ બી કરીએ છીએ, અને આપણે આપણી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. એવી રીતે આપણે જે લોકો આ બધું આટલી મહેનત કરીને પછી જયારે પાછા ફળે છે, ત્યારે એ લોકો પછી શું કંઈક ને કંઈક એવી પરોપકારી વૃત્તિમાં પ્રવૃત્ત થઈ જાય. એવી મેં તો ઘણી બધી મહેનત કરી, હું એમાં સફળ ન થયો. હવે તો હું શું કરું છું, આમ એક સરસ મજાની શાળા ખોલી છે, આ એક મંદિર બનાવ્યું છે, આ એક આપણે વૃદ્ધાશ્રમ કે એક બનાવ્યું છે, એમાં મારી નિષ્કામ ભાવે સેવા આપું છું. એટલે પછી એમાં પડી જાય છે. ત્યારે આમાં શું છે, એ તો કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમાં જ પ્રવૃત્ત થઈને આગળ વધે છે. હવે પછી આગળ જોઈએ આપણે, એટલે કે અહીંયા પહેલો પાર્ટ કમ્પ્લીટ થાય છે, અને એના સંદર્ભમાં આપણે જાણ્યા અર્જુનનો જે પ્રશ્ન હતો, તો ભગવાને સ્પષ્ટ રીતે કીધું કે ભાઈ ભક્તિ યોગમાં જે પ્રવૃત્ત થાય છે અને નિષ્કામ કર્મ વધે છે, કરે છે, એ વધારે સારો છે અને શ્રેષ્ઠ છે. અને એ કેટલું આપણને સરળ થાય છે અને કેટલો આપણને ફાયદો આપે છે, એ પણ આપણે જાણ્યું. હવે 7 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ ચીજ આપણને વિસ્તૃત રૂપમાં સમજાવે છે કે કેવી રીતે આપણે નિષ્કામ કર્મ યોગમાં રહીને આપણે આગળ વધવું જોઈએ, અને સાથે સાથે ભગવાનની ભક્તિ આપણે એડ કરવી જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કે કર્મ કરવાનું છે અને ભગવાનની ભક્તિ એડ કરવાની છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા શું, એટલે કે મનમાં કોઈ જાતના રાગ દ્વેષ ક્રોધ નહીં, અહંકાર નહીં, સ્વામિત્વ ભાવ નહીં, એટલે કે વિશુદ્ધ આત્મા થઈ ગઈ. અને પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે. તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે આવી રીતે જે કર્મ કરતું હોય ને, એ આપણે કહી શકીએ ને કે પોતાનું જીવન છે ને બહુ સરળતાથી જીવતો હોય છે, અને બધા લોકો એને ગમે છે, અને એ પણ બધા લોકોને ગમે છે. અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે કાર્યમાં તો પોતે પ્રવૃત્ત જ છે, અને લિપ્ત શેનાથી થતો નથી, એ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને જે આગળના શ્લોકમાં બતાવે છે. તો પહેલા કે છે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 8મા અને 9મા શ્લોકમાં કે દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય, એટલે કે આવી રીતે જે મનુષ્ય પોતાનું જીવન જીવતો હોય ને, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે દિવ્ય ભાવનામાં રહેલો છે. એટલે કે આ ભૌતિક દુનિયાના કે મોહ માયાથી પોતે થોડોક એક લેવલ ઉપર ઉઠી ગયો છે, કે જ્યાંથી આપણે દિવ્યતા શરૂ થાય છે, એ લેવલ સુધી પહોંચી ગયું હોય છે. અને ત્યાં પહોંચ્યા પછી પણ શું કે છે, એ મનુષ્ય સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, સૂતો અને શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય છે કે હકીકતમાં તો તે પોતે કશું જ કરતો નથી. શું કામે પોતે કંઈ કરતો નથી એવું માને છે? કારણ કે એની પાછળનું રહસ્ય જાણે છે કે આ બધું શેના દ્વારા થાય છે. એટલે જ કે છે, બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે, અને પોતે આ સર્વથી અલગ છે. એટલે કે એપરન્ટલી આપણને દેખાવના રૂપે આ બધી ભૌતિક ઇન્દ્રિયો બધા અલગ અલગ વિષયોમાં પ્રવૃત્ત થયેલી હોય છે, પણ અંદર થકી, એટલે કે પોતાની અંદરમાં સ્વમાં સ્થિત થયેલો છે,
અને અંદર થકી પોતે આત્મજ્ઞાન મેળવેલું છે એટલે એ પોતે આ બધી ચીજોથી લિપ્ત થતો નથી. તો એ કેવી રીતે અલિપ્ત રહીએ છે તેના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે. 10મા શ્લોકમાં આપીને કહે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહી થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. એટલે કે અહીંયા પણ જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને પેલા સ્પષ્ટ જ કહે છે કે ભાઈ જે કાંઈ પણ ફળ મળે એ આપણે ભગવાનને અર્પિત કરવાનું છે. ફળનો કોઈ તિરસ્કાર નથી કરવાનો. ભગવાનની કૃપા માનીને આપણે ભગવાનને ફળ અર્પિત કરી દીધું અને પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરતો રહીએ છે. તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મથી અલિપ્ત રહે છે. કારણ કે બધા કર્મોમાં કંઈક ને કંઈક દોષ રહેલો છે. કોઈક ને કોઈક એમાં પાપ સમાયેલું જ છે. આપણને ખબર હોય કે ન ખબર હોય, પણ આવી રીતે બધું એમાં કંઈક ને કંઈક રીતે પાપ એમાં હિડનના રૂપમાં આપણે રહેલું જ હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઈ આવા પાપ કર્મોથી પોતે લિપ્ત થતો નથી. કે જો કેવી ભાવનાથી, તો કે ભાઈ આવી રીતે પોતે નિષ્કામ કર્મને સ્વકર્મ પોતે નિભાવતો હોય, નિયત કર્તવ્ય કર્મ કરતો હોય, ભગવાનને સમર્પિત કરતો હોય, જે કાંઈ પણ ફળ એને મળે અને ફળમાં આસક્તિ ન રાખતો હોય અને ભગવાનની ભક્તિમાં એડ થયેલી હોય, આવા કોઈ પણ પાપ કર્મોથી પોતે લિપ્ત થતો નથી. જેવી રીતે કમળના ફૂલની એક્ઝામ્પલ આપે છે. કમળનું ફૂલ છે કેવું કાદવમાં ઉગે છે અને જ્યારે એમાંથી લઈએ ત્યારે એના ઉપર પાણી પણ છે ને ટકી નથી રહી શકતું. કારણ કે આપણે કહી શકીએ ને કે કમળનું ફૂલ છે ને એક જાતનું એમાં વેક્સનું છે ને ઇન્સ્યુલેશન હોય છે અથવા તો કોટિંગ હોય છે. એટલે કે પાણી પણ હોય ને તો પણ એ ફળ છે ને ચૂસતું નથી. સોરી, કમળનું ફૂલ જે છે ને ચૂસતું નથી. એકદમ સરસ મજાનું સિલ્કી હોય છે એની કમળપત્ર, અને જેમ પાણી સરકી જાય એવી રીતે આવી રીતે બધા પાપોથી પણ આપણે અલિપ્ત રહીએ છીએ. કોઈ પાપ આપણને ટચ કરીને પણ આપણે નીકળી જાય છે. આપણે બધાથી પોતે ઇન્સ્યુલેટેડ હોઈએ છીએ. જેમ આપણે કોઈક ઇલેક્ટ્રિક કરંટ વાળી ચીજ વસ્તુ હોય, આપણે કેમ કોઈક સ્લીપર કાં કઈક વસ્તુ પહેરીને આપણે કરીએ ને કે જેથી કરીને આપણને કરંટ ન લાગે, તો આપણે પોતે એનાથી ઇન્સ્યુલેટેડ થઈ જઈએ છીએ. આવી જ રીતે જો આવી ભાવનાથી આપણે કર્મ કરીએ તો આપણે પણ આવા બધા પાપ કર્મોથી આપણે ઇન્સ્યુલેટેડ થઈ જઈએ છીએ, જે આપણને લિપ્ત કરી શકતા નથી અથવા તો આપણે એનાથી પોતે બંધાતા નથી. ચાલો, આપણે ગઈકાલના પ્રથામાં આપણે નક્કી કર્યું હતું કે કીર્તિ પ્રભુજી જ્યારે એટેન્ડન્સ લિંક મૂકશે ત્યારે આપણે 1 મિનિટનું વેઇટ કરશું. તો બધાને અત્યારે 1 મિનિટનો સમય છે. પ્લીઝ પોતપોતાની એટેન્ડન્સ ભરી દો, પછી આપણે શરૂ કરશું. ઓકે, જો બધાની થઈ ગઈ હોય તો પછી બધા કહી શકો છો, આપણે આગળ બી વધી શકીએ. મને નથી આવડતું કેવી રીતે કરવાનું છે. ઓકે, કીર્તિ પ્રભુજી જરા જો મદદ થાય તો કરી દેજો, નહીં તો પછી તમે જરા નોટિંગ કરીને રાખજો. હા, ઈશ્વરી માતાજીને હેલ્પ કરી દેજો. માતાજી પેલું ચેટમાં જઈને ત્યાં ક્લિક કરો એટલે પેલું લિંક આવેલી હશે, તેના પર ક્લિક કરો, પછી ચેટમાં જાઓ. ચેટમાં જાઉં પેલા, હા, પછી ચેટમાં જાય તો ચેટમાં મેસેજ દેખાતા હશે. પેલું મેં લખ્યું છે કે પેલું આ જોવા કે લેવલ 2 ની એટેન્ડન્સ લિંક ક્લાસમાં ચાલુ હોય ત્યાં એટેન્ડન્સ ભરી શકાશે. આવ્યું મેસેજ? ના, એવું કઈ મારા પર નથી. ચેટમાં મેસેજ નહીં આવ્યો? ના, ઉભા રહો, આવ્યો ચેટમાં જાઉં. ચેટ પર ક્લિક કરો, 1 મિનિટ. પછી એની ફોર્મ હશે, form.google એવું લખ્યું છે, એટલે એના પર હવે મને ચેટમાં જાઉં છું. મારામાં છે ને તે L2. ઓકે, એમાં ગઈ. પછી દેખાય છે અંદર મેસેજ બધા? મેસેજ દેખાય છે. હા, તો એની જોવો ને, મારો મેસેજ પેલો લેવલ 2 એટેન્ડન્સ લિંકમાં ક્લાસ ચાલુ હોય ત્યારે ભરી શકાશે મેસેજ છે અંદર. એની પર નીચે બ્લુ કલરનું હશે, પેલું લિંક દેખાતી હશે, એના પર ક્લિક કરો. આમાં તો લખેલું છે ઝૂમ મીટિંગ ની ક્લાસની લિંક એવું લખેલું છે. હા, એ તો આવી પોણા કરતા ઉપર છે. ના, એ તો છે ને એમાં માતાજી વોટ્સઅપ ગ્રુપ ચેટમાં નહીં, આમાં ઝૂમ મીટિંગ ની જે આપણે ચાલુ છે ને એમાં ચેટમાં માતાજીને. ઓકે, ચાલો તો માતાજી આપ જોઈ લેજો, જો થાય તો ઠીક છે, નહીં તો પછી આપણે
હા મારાથી ઓકે થાય એવું નથી, ભરી દેજો મારું. હા ઓકે કઈ વાંધો નહીં માતાજી ચાલો. હું તમને પછી રિંગ કરીશ બરોબર ને પછી તમને યા બતાવીશ. યા મને બતાવજો પછી. યા ઓકે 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 ચાલો. તો હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે યોગીજનો અનાસક્ત થઈને શરીર મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે તમે ઘણીવાર આપણને વિચાર થાય કે આવી રીતે જે યોગીજનો હોય છે, આવી રીતે જે વિદ્વાન મનુષ્ય હોય છે, જે પ્રમાણે ભગવાન આપણને આગલા શ્લોકમાં વર્ણવે છે, તો એ શું કામે કર્મ કરતા હશે? જો એને કર્મની આસક્તિ નથી રાખવાની, ફળમાં કોઈ આસક્તિ નથી રાખવાની, જે ફળ મળે ભગવાનને અર્પિત કરી દેવાનું છે, સાથે ભગવાનની ભક્તિ બી કરવાની છે, તો પછી આવા મનુષ્યને પોતાનો નિયત કર્તવ્ય કર્મ અથવા સ્વધર્મ નિભાવવાનું કારણ શું? તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે એ લોકો કન્ટિન્યુઅસલી કેવળ અને કેવળ પોતાની આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. કારણ કે જો કર્મ નહીં કરીએ ને તો આપણે તો ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ હંમેશા રહેલા જ છીએ. એ ક્યારે આપણને એમાંથી વિચલિત કરી દેશે, ક્યારેક આપણને ગેરમાર્ગે દોરવી દેશે, એ આપણા પોતાનામાં પણ કંટ્રોલમાં નહીં રહી શકે ને આપણે પોતે સમજી બી નહીં શકશું. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે પોતાની જાતને મોટિવેટ કરવા માટે, પ્રેરણા માટે અને આપણે કન્ટિન્યુઅસલી આત્મશુદ્ધિની પ્રક્રિયા માટે આપણે પણ આવી રીતે નિયત કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થવું જ પડે છે. અને એવી જ રીતે યોગીજનો પણ એવી રીતે સંપૂર્ણ રીતે પોતાનું શરીર, મન, બુદ્ધિ અને બધી ઇન્દ્રિયોને પણ 100% આપીને એ પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે. એમ નહીં કે આવી રીતે કર્મફળની આશા નથી રાખવાની, અનાસક્તિ રાખવાની છે, તો ચાલો ને જેમ ફાવે એમ કર્મ કરી નાખીએ, એવી રીતે પણ નથી કર્મ કરવાનું. સંપૂર્ણ રીતે આપણે પૂરેપૂરું 100% એટેન્શન આપીને કર્મ કરવાનું છે. પછી 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવીને હવે સિક્કાની બીજી બાજુ બતાવે છે કે જે લોકો આવી રીતે પોતાનું કર્તવ્ય કર્મ નથી કરતા, ભગવાનની ભક્તિમાં જોડાતા નથી અને કંઈક ને કંઈક પોતાના ફળની આશા રાખીને એમાં પ્રવૃત્ત થાય છે, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફળનો લોભી ગણાય છે અને બદ્ધ થઈ જાય છે. શેનાથી બદ્ધ થઈ જાય છે? તો કે કર્મફળથી બી બદ્ધ થઈ જાય છે અને કન્ટિન્યુઅસલી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પણ આગળ વધતો રહે છે. એમાંથી એને મુક્ત થવાના કોઈ રસ્તા વધતા નથી. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આ 7 થી 12મા શ્લોકમાં આપણને કેવી રીતે આપણે નિષ્કામ કર્મમાં આગળ વધવું જોઈએ અને કેવી રીતે સાથે સાથે આપણે ભગવાનની ભક્તિમાં એડ કરીને આપણે જીવવું જોઈએ, અહીંયા ભગવાન આપણને બતાવે છે. હવે આપણે સમજી લઈએ કે આના સંદર્ભમાં આપણે એક શોર્ટ ક્વિઝ રૂપે લઈ લઈએ. આઈ હોપ કે બધું આપણે ક્લિયર થઈ જ ગયું હશે અત્યાર સુધી. સકામ કર્મ સારું કે કર્મયોગ સારું? ફટાફટ જવાબ આપો બધા. કર્મયોગ. કર્મયોગ સારું, બરાબર. ઓકે, પછી કર્મ સંન્યાસ સારો કે કર્મયોગ સારું? કર્મયોગ. કર્મયોગ, બરાબર. પછી હવે માનવ સેવા ઈ જ માધવ સેવા છે શું? ના નહીં, બરાબર. એનાથી ઉપર છે, આપણે વિશેષ છે. માધવ સેવા જે છે માનવ સેવાથી પરે છે આપણે, અને માનવ સેવા કેવળ પર્યાપ્ત નથી આપણે. અને ડેફિનેટલી કયો યજ્ઞ શ્રેષ્ઠ, જે આપણે ચોથા અધ્યાયમાં બતાવે છે, દાન યજ્ઞ શ્રેષ્ઠ કે નિષ્કામ કર્મ યોગ શ્રેષ્ઠ? નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મયોગ, બરાબર. આ મજા આવે પ્રભુ. અને હવે છેલ્લે જો આપણે નિષ્કામ કર્મયોગને શ્રેષ્ઠ માનતા હોઈએ તો એના ઉપરાંત આપણે ભક્તિ કરવી જરૂરી છે. હા કરવી પડે પ્રભુ. કરવી પડે પ્રભુ. 100%. એમાં તો કોઈ કિંતુ પરંતુ રહેતું જ નથી. ભગવાનની ભક્તિ તો કરવાની જ છે આપણે. આ રીતે અહીંયા આપણે કહી શકીએ કે ભાઈ કર્મયોગ વિશે આપણે જે કાંઈ પણ અત્યાર સુધી જાણ્યા એ બધા આપણા કન્સેપ્ટ જે હતા એકદમ ક્લિયર થઈ જાય છે અને કોઈ જાતનું આપણને કન્ફ્યુઝન અથવા ડાઉટ રહેતું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 13 થી 16મા શ્લોકમાં આપણને આવી રીતે આપણે સાચા કરતા આપણે પોતાને ન સમજવું જોઈએ એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 પ્રકારના કરતા બતાવશે અને એની સ્થિતિ શું છે એ આપણને બતાવે છે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે કે જ્યારે દેહધારી જીવાત્મા એટલે કે શું આપણી આત્માએ આ દેહ જે ધારણ કરેલો છે એ એટલા માટે દેહધારી જીવાત્મા થઈ પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? તો કે ભાઈ ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષય ઉપર એને કાબુ મેળવેલો છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. કર્મોનો પરિત્યાગ મતલબ શું? કે ફરીથી પાછું કન્ફ્યુઝન નથી થવાનું કે કર્મ છોડી નથી દેવાના, પણ શું આવી સ્થિતિમાં રહીને પોતે કંઈ કરતો હોય કે ન કરતો હોય એવી સ્થિતિમાં પોતે જ પહોંચી જવાનું છે. કારણ કે એ જાણે છે કે ભાઈ મનથી ચાલે છે, જોવે છે, ઉઠે છે, બેસે છે, ખાય છે, બધી પાછળ શું છે? ઇન્દ્રિયોના વિષયો કામ કરે છે અને ઇન્દ્રિય વિષયોની પાછળ શું છે? ત્રિગુણી માયા રહેલી છે.
એટલે કે આવી ભાવનાથી એને કર્મમાં પ્રવૃત્ત થવાનો છે, તો એને કહેવાય કર્મનો પરિત્યાગ. અને ત્યારે તે 9 દ્વાર વાળા ભૌતિક શરીરમાં કશું કર્યા કે કારવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર છે, આપણે જાણીએ છીએ, અને આ શરીરમાં આપણે આરામથી સુખપૂર્વક અને શાંતિપૂર્વક રહી શકીએ છીએ. હવે અહીંયા હું નો મતલબ કોણ? તો કે ભાઈ હું નો મતલબ મારી આત્મા. આપણી આત્મા જે છે આપણી શરીરની અંદર આવી રીતે શાંતિપૂર્વક રહે છે જ્યારે આ બધું જ્ઞાન પોતે પ્રાપ્ત કરી લે છે ત્યારે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં આપણને બતાવે છે કે કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિ આપણા બધા કાર્યોમાં આપણને પ્રવૃત્ત કરવા માટે નિમિત્ત બને છે. તો કે છે 14મા શ્લોકમાં, શરીર રૂપી નગરનો સ્વામી એટલે કે એવો દેહધારી જીવાત્મા. ડેફિનેટલી આપણી અંદર રહેલો જે આત્મા જે છે, આપણને જે ભગવાને શરીર આપેલો છે એનો સ્વામી છે. કારણ કે એ પણ ભગવાનની કૃપા થકી જ આપણને મનુષ્ય શરીર મળેલું છે. કર્મ ઉત્પન્ન કરતો નથી, એટલે કે આપણી અંદર રહેલો આત્મા ન તો કર્મ ઉત્પન્ન કરે છે, એ લોકોને કર્મ કરવા પ્રેરિત કરે છે, અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. એટલે ઘણી અવસ્થામાં છે ને ન્યુટ્રલ છે. અને આ બધું પાછળનું કારણ શું? તો કે અહીંયા ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થાય છે. એટલે કે ભાઈ કોઈ આપણને કર્મમાં પ્રેરિત કોણ કરે છે? તો કે ત્રિગુણી માયા. કોઈ બીજા લોકોને કર્મમાં શું કામે પ્રેરિત કરે છે? તો કે ભાઈ ત્રિગુણી માયા. અને જે કર્મફળનું સર્જન કોણ કરે છે? તો કે આ ત્રિગુણી માયા. બધી ચીજમાં ત્રિગુણી માયા જે છે એ બહુ જ પ્રભાવશાળી છે, બહુ શક્તિશાળી છે, અને ભગવાનની શક્તિ છે એની જ પાછળ બધું કાર્યરત થાય છે. આપણી અંદર રહેલો આત્મા છે ને કાંઈ નથી કરતો. એ આ ત્રણેય ચીજમાં ક્યાંય ઇન્વોલ્વ નથી થતો. એકદમ સ્પષ્ટ શબ્દોમાં અહીંયા ભગવાને આપણને કીધેલું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં કહે છે કે પરમેશ્વરના, કીર્તિપ્રભુજીએ ફરીથી લિંક મૂકી દીધી છે. હવે આપણે અત્યારે સ્ટોપ નથી કરતા, આગળ વધીએ છીએ. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી. હવે અહીંયા પરમેશ્વર એટલે કોણ? તો કે આપણી અંદર રહેલો આત્માની ઉપરાંત પરમાત્મા. પરમાત્મા એટલે કે પરમેશ્વર. આત્મા શું કાંઈ કરતો નથી, ભગવાને બતાવી દીધું. અને પરમેશ્વર પણ જે આપણને પાપ અને પુણ્ય જે આપણા થાય છે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ, એ પરમેશ્વર પણ પોતાની સાથે પોતે ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે. એટલે આપણે લોકો શું કહીએ છીએ, જ્યારે કંઈક આપણને ફેલ્યુર મળે, આપણા પ્રમાણે પરિણામ ન મળે, આપણે તરત ભગવાનને દોષ દઈએ છીએ. ભગવાન મેં શું કર્યું, મારો શું દોષ હતો, મને કેમ આવી રીતે આમ થયું? આ બધું આપણું અજ્ઞાન છે. બાકી પરમેશ્વર કોઈ પાપ અને પુણ્ય માટે જવાબદાર નથી. અને જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. કોણ ઢાંકી દે છે? તો કે આ ત્રિગુણી માયામાં આપણે જ્યારે મોહિત થઈએ છીએ ત્યારે આ જે વાસ્તવિક જ્ઞાન છે કે એવી પરમાત્મા આવી રીતે કોઈ પાપ અને પુણ્યમાં પ્રવૃત્ત થતો નથી, આત્મા પણ આપણે થતો નથી. કેવળ અને કેવળ ત્રિગુણી માયા જ આ બધાની પાછળનું કારણ છે. તો આ રીતે જ આપણને જ્ઞાન ન હોય તો એ આપણા વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. હવે એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આજે અત્યાર સુધી આપણને 13, 14 અને 15મા શ્લોકમાં બતાવ્યું. એમાં જે 3 કર્તાની શું પોઝિશન છે એ આપણે એક સમરાઇઝ કરીને જાણી લઈએ, કારણ કે આ પણ બહુ મહત્વનું જ્ઞાન આપણને અહીંયા ભગવાન આ 5મા અધ્યાયમાં આપે છે. પહેલી જે પોઝિશન જે છે આપણે કે ભાઈ 3 કર્તાઓનું જ્ઞાન, એટલે કે પેલું જ્ઞાન આવે છે આપણે આત્માનું. જે દેહધારી જીવમાં આત્મા જે આપણો રહેલો જે છે, શરીરનો સ્વામી છે, એનો શું રોલ છે? તો કે 9 દ્વાર વાળા શરીરના 9 દ્વારો છિદ્રો રહેલા છે, પ્રસ્થિત છે. કર્મ ન કરવું અથવા કર્મ કરવું, એની કોઈ પોતે ઈચ્છા કેળવતો નથી આત્મા, અને પ્રવૃત્તિઓ બનાવતી નથી. એટલે કે આપણે જે પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થઈએ છીએ એના માટે પણ આત્મા જવાબદાર નથી, અને બીજાઓને કર્મ કરવા માટે પ્રેરિત પણ કરતી નથી, અને કર્મફળનું પણ પોતે સર્જન કરતી નથી. આત્મા આ 3 ચીજો માટે કોઈ રીતે જવાબદાર નથી. સુખ તકલીફ જ્યારે તેને શરીર તરીકે ઓળખીએ છીએ ત્યારે થાય છે. એટલે કે જ્યારે આ બધી ચીજની અનુભૂતિ આપણને ક્યારે થાય છે? જ્યારે આપણે પોતાની જાતને ભૂલી જઈએ છીએ કે ભાઈ આપણે આત્મા છીએ પણ આપણે શરીર છીએ માનીએ છીએ ત્યારે. અને શરીરથી જ્યારે આપણે સંબંધિત થઈ જઈએ છીએ ત્યારે આપણને લાગે છે કે ભાઈ ચાલો મારે આમ કરવું જોઈએ, એમ કરવું જોઈએ, મારે આ મહેનત કરી, મને આમ ફળ મળવું જોઈએ, આવી રીતે બધું આપણે માનવા માંગીએ છીએ. અને જ્યારે કોઈ કર્મફળનો ત્યાગ કરે છે ત્યારે તે સુખીથી જીવી શકે છે. એટલે કે અહીંયા સુધી આપણે પહેલું કરતા જે છે આત્માના સંદર્ભમાં જાણ્યા. આત્માની સ્થિતિ આવી રીતે છે આપણા હૃદયમાં, જે આપણા આત્મા પરમાત્માનો અંશ તરીકે રહેલો છે. હવે આપણે બીજો કર્તા તરીકે જાણીએ તો કે બીજો કર્તા કોણ છે? તો કે બીજો કર્તા ત્રિગુણી માયા જે છે. અને એ જ આપણે સાચું જ્ઞાન રીતે આપણે એને સમજવાની કોશિશ છે. કારણ કે આ બધી ચીજની પાછળ પ્રવૃત્ત થયેલું કોણ છે? આ ત્રિગુણી માયા. કે તેઓ જ બધું કરી રહ્યા છે, પરંતુ તેઓ ભગવાનની સૂચના પ્રમાણે છે. ડેફિનેટલી આ ત્રિગુણી માયા જ બધું કરાવી રહી છે અને કરી રહી છે. પણ એ કોના સંદર્ભમાં કરાવી રહી છે અને કરી રહી છે? જ્યારે એને ભગવાનની પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની આપણે સૂચના મળે છે.
અથવા તો ઇન્સ્ટ્રક્શન મળે છે. કારણ કે આ ત્રિગુણી માયા કઈ ઓટોમેટિક નથી. એનું કંઈક સ્વિચ ચાલુ કરો, એને પાવર આપો, ત્યારે જ એ એક્ટિવ થાય છે અને ત્યારે જ એમાં પ્રવૃત્ત થાય છે. એટલે કે ભગવાન દ્વારા પછી એટલે કે પરમાત્માથી સૂચન મેળવે છે, ઇન્સ્ટ્રક્શન મેળવે છે, ત્યારે આ ત્રિગુણી માયા એક્ટિવ થાય છે. હવે આપણે આવીએ પરમાત્માના રોલ ઉપર કે પરમાત્મા શું કરે છે. હવે તો પછી પહેલા તો આપણે જાણી ગયા કે પાપ અને પુણ્ય માટે જવાબદાર નથી. તો પરમાત્માનું કામ આપણે કહી શકીએ અનુમતિ આપવાનું છે, પરમિશન આપવાનું છે. એટલે કે પરમાત્મા મંજૂરી આપી રહ્યો છે. કેવી રીતે? તો કે ભાઈ, અને એનાથી પણ પોતે અલિપ્ત છે. એટલે કે ભગવાન કોઈના પવિત્રતા અપવિત્ર પ્રવૃત્તિઓની જવાબદારી લેતા નથી. આપણા મનમાં જે કાંઈ પણ ઈચ્છા થાય, ભગવાન આપણને અનુમતિ આપે છે. આત્મા ઈચ્છે છે, આપણે કંઈક ઈચ્છા કેળવીએ છીએ અને ભગવાન તેની ઈચ્છામાં દખલ કરતા નથી. ભગવાને આપણને સ્વતંત્રતા આપેલી છે, ઇન્ડિપેન્ડન્સ આપેલી છે. કારણ કે આ પણ શું કામે ભગવાને આપેલી છે? પરમાત્મા અને આત્મા વચ્ચે છે ને પ્રેમનો સંબંધ છે. અને જ્યાં જ્યાં પ્રેમનો સંબંધ હોય ને, ત્યાં તમારે એને ફ્રીડમ અથવા ઇન્ડિપેન્ડન્સ આપવી જ પડે. જો તમે ફ્રીડમ અને ઇન્ડિપેન્ડન્સ આત્મા અને પરમાત્મા વચ્ચે ન હોય ને, તો આપણે કહી શકીએ એક મશીન અને એક બેટરી જેવું આપણે રિલેશન થઈ ગયું. આપણે બેટરી ઓન કરીએ અને મશીન કેવી રીતે ચાલવા માંડે? તો એટલે કે જ્યાં સુધી આ પરમાત્મા આપણને આત્માને જે એના અંશ તરીકે છે, આપણને સ્વતંત્રતા અને ઇન્ડિપેન્ડન્સ આપેલી છે, એટલે જ બંને વચ્ચે છે ને પ્રેમનો સંબંધ ટકેલો છે, નહીં કે મશીનનો સંબંધ છે બંને વચ્ચે. અને આ જ સ્વતંત્રતા અથવા તો આ જ આપણે જે ઈચ્છા કેળવીએ છીએ, એ હવે આપણા ઉપર આવી જાય છે કે આપણે કેવી ઈચ્છા કેળવીએ અને એ સ્વતંત્રતાનો આપણે કેવી રીતે લાભ લઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમાં કોઈ જાતની દખલગીરી કરતા નથી. તમે જોજો, ક્યાંય પણ આપણે કોઈને પણ આપણે પ્રેમ કરતા હોઈએ, ચાહતા હોઈએ ને, આપણે એને થોડી ઘણી ફ્રીડમ આપવી જોઈએ, ઇન્ડિપેન્ડન્સ આપવી જોઈએ, થોડું ઘણું સ્પેસ આપવી જોઈએ, એને મુક્તતા આપવી જોઈએ. તો જ છે ને આપણી તરફ પોતે આકર્ષિત બી થાય અથવા તો નો બી થાય, એ અલગ વાત છે. પણ આપણે એને જો હુકમ તરીકે કહીએ તો એ તો કહીએ ને કે માલિક અને નોકર જેવો સંબંધ થઈ ગયો, એક મશીન જેવો સંબંધ થઈ ગયો. તો પછી એમાં પ્રેમ અને ઇન્ડિપેન્ડન્સ નથી રહેતું આપણે. એટલે કે જયારે આત્મા આવી રીતે કંઈક ઈચ્છા કેળવે છે, ત્યારે ભગવાન પણ એની ઈચ્છામાં કોઈ દખલ કરતા નથી, કારણ કે આપણને સ્વતંત્રતા આપેલી છે. અને ભગવાન જીવની લાયકાત પ્રમાણે આ ઈચ્છાઓ પૂરી કરવાની મંજૂરી આપે છે. એટલે કે જે આપણે ઈચ્છાઓ કેળવેલી હોય, ભગવાનનું હવે કામ શું થઈ ગયું? મંજૂરી આપવાનું. કારણ કે આપણને સ્વતંત્રતા આપી છે, સાથે સાથે આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે જા તારે જે કરવું હોય તું કર, તથાસ્તુ બી કરે છે. એટલે કે પરમિશન આપે છે. અને એ જયારે પરમિશન આપે છે, ત્યારે એ પરમિશન પછી ત્રિગુણી માયા કામ કરે છે, એટલે કે એક્ટિવ થાય છે. અને એ ત્રિગુણી માયા આપણને આ બધા જે આપણે ઈચ્છાઓ કેળવી લઈ હોય, અલગ અલગ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ, એમાં આપણને કાર્ય સંપન્ન કરવામાં મદદ કરે છે. એટલે કે પછી પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે પૂરી કરવામાં આવે છે. અને આવી રીતે આ જ્ઞાન જો આપણે પ્રાપ્ત કરીએ, તો આજ આપણે સંપૂર્ણ જ્ઞાન છે કેવી રીતે અલગ અલગ 3 કર્તાનો ભાવ છે. એમાં જે પહેલું અને જે ત્રીજું જે છે ને, એ કમ્પ્લીટલી ઇન્ડિપેન્ડન્ટ છે. અને વચ્ચેની જે ત્રિગુણી માયા જે છે ને, એ જ આપણને આ બધા કાર્યમાં પ્રવૃત્ત કરાવે છે, અને એ જ આપણને બધા સારા અને ખરાબ ફળ આપણને આપે છે. તો આ રીતે આપણે 3 કર્તાની અવસ્થા સમજ્યા, પોઝિશન સમજ્યા, કે ભાઈ આત્માની ભૂમિકા શું પ્રારંભ કરતા આપણે ઈચ્છા કેળવીએ છીએ, બસ એ જ આપણું રોલ છે આત્માનો. પછી આપણે જે પ્રમાણે ઈચ્છા કેળવીએ છીએ, તો પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પરમેશ્વર આપણા હૃદયમાં રહેલા છે, બધું જાણે છે, જોવે છે, સમજે છે. અને એ આપણી જે પ્રમાણે આપણી લાયકાત અને કાબિલિયત હોય, આપણને તથાસ્તુ કરે છે, પરમિશન આપે છે. અને પછી એની જે ત્રિગુણી માયાની જે શક્તિ છે, એને ઇન્સ્ટ્રક્શન આપે છે, એને સૂચન આપે છે કે ચાલ, મારે આ આત્માએ આ ઈચ્છા કેળવેલી છે, એને તું મદદ કર કે જેથી કરીને ઈચ્છા પોતે પ્રાપ્ત કરી શકે. એટલે કે બધી સુવિધા પાડનાર છે આપણને ત્રિગુણી માયા. અને એવી રીતે પછી પરમાત્મા ત્રિગુણી માયાને મંજૂરી આપે છે, અને આપણી ઈચ્છાને પણ મંજૂરી આપે છે, અને સલાહ સૂચન આપે છે ત્રિગુણી માયાને, કે જેના દ્વારા આપણે આ કાર્ય સંપન્ન કરી શકીએ છીએ. બાકી આપણી કોઈ શક્તિ નથી, આપણી કોઈ કાબિલિયત નથી કે આપણે પોતાના હિસાબે પણ કોઈ કાર્ય આપણે સંપન્ન કરી શકીએ. આપણી ખાલી જો શક્તિ હોય ને, તો ખાલી આપણે ઈચ્છા કેળવવાની શક્તિ છે. એટલે જ આપણે કહીએ છીએ ને, આ શક્તિ અને અનાશક્તિ, કે ઈ શક્તિમાં આપણે શું છે, ઈચ્છા જોડી દીધી એટલે આપણે આશક્તિ થઈ ગઈ, અને ઈ શક્તિમાં આપણે ઈચ્છા ન જોડી તો એ અનાશક્તિ થઈ ગઈ. એક સંદર્ભી પણ છે આપણે સમજવાનું, કે આપણે એમાં આપણી ઈચ્છા ન જોડીએ તો બરાબર, કાંઈ પણ આપણે જોયું, આપણે ઈચ્છા ન કેળવી તો અનાશક્તિ થઈ ગઈ. કોઈ પણ બહારથી આપણે કઈ સાંભળ્યું, આપણે ઈચ્છા જોડી દીધી, આપણે ના મારા મેળવવું છે, તો આપણે આસક્તિ થઈ ગઈ.
એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ આપણે આ જીવ ઈચ્છા કરીએ છીએ, પછી પરમાત્મા આપણે અંદર રહેલા બધું ચીજો જોવે છે અને એ પ્રમાણે સૂચન આપે છે, તો મંજૂરી આપે છે. કોને આપે છે? તો કે આ ત્રિગુણી માયાને આપે છે. અને આ ત્રિગુણી માયાને સૂચન મળે છે જ્યારે પરમાત્મા તરફથી, ત્યારે પછી શું કરે છે? બધા એવા બધા શોક, સંજોગો અને પરિસ્થિતિને બધી ઊભી કરે છે કે જેના દ્વારા આપણે કાર્ય કરી શકીએ, અને એ કાર્ય જે આપણે ઈચ્છા પ્રાપ્ત કરી હોય એમાં સંપન્ન કરવામાં આપણને ભગવાનની સાથ મળે, ભગવાનનો સહારો મળે, અને પ્રમાણે આપણે પોતેને તૃપ્ત કરીએ. તો આ થઈ ગઈ આપણી આસક્તિ વાળી ઈચ્છા. પણ આવી જ રીતે માની લો આપણે કોઈ ઈચ્છા જ ન કેળવીએ, બધું ભગવાન ઉપર જ છોડી દઈએ, ભગવાન તમને ખબર છે ને બધું, મારે શું જોવે છે શું નથી જોતું, તો આપણે અનાસક્તિ થઈ ગઈ. અને પછી છે ને જવાબદારી ભગવાનના હાથમાં આવી જાય છે કે મારા ભક્તોને શું જરૂરિયાત છે, શું જોવે છે, શું નથી જોતું, એની પાસે શું છે, એનું શું રક્ષણ કરવું, એ બધું ભગવાનના ઉપર જવાબદારી આવી જાય છે. ત્યારે ભગવાન આમ જોવા જાવ ને તો ભક્તના પ્રેમથી પછી છે ને બંધાઈ જાય છે. કારણ કે હવે આત્માએ જે છે ને એવો ભાવ કેળવી લીધો, એવો પ્રેમ કેળવી લીધો કે ભાઈ તમને બધું ખબર જ છે ને, હું તમારા ભરોસે જ મૂકું છું ને, તમને જેમ ઈચ્છા હોય તમે કરો ને. હવે ભગવાન છે ને એ પ્રેમથી બંધાઈ જાય છે. અને એ ભગવાન જ્યારે પ્રેમથી બંધાઈ જાય છે ત્યારે ડેફિનેટલી ભક્તનું રક્ષણ જ કરે છે, ભક્તના હિત કરતા જ છે, જે આપણે આ 5મા અધ્યાયના 29મા શ્લોકમાં જાણશું. અને પછી છે ને આ ત્રિગુણી માયા છે ને ભગવાનના પ્રભાવ હેઠળ છે ને બહુ ઓછી કાર્યરત થાય છે, અને ભગવાન પોતે છે ને ત્યારે આપણે સાચા કાર્ય કરતા થઈ જાય છે અને ભક્તોની બધી ઈચ્છાઓને બધું પૂરી કરે છે. અને એ સેન્સમાં આપણે સમજી શકીએ કે ત્યારે આ આત્મા જે છે ને ભગવાનની જ્યારે સંપૂર્ણ શરણાગતિ લીધી છે ને, તો આ ત્રિગુણી માયાને ઓળંગી જાય છે, એટલે કે ગુણાતીત થઈ જાય છે. એટલે કે આમ જોવો ને તો આ સંદર્ભમાં મેં આપણે અત્યારે 14મો અધ્યાય પણ સમજાવી દીધેલો કહેવાય કે કેવી રીતે આપણે ગુણાતીત થઈએ છીએ આ 3 કર્તાના સંદર્ભમાં. પછી ભગવાન આપણા કરતા થઈ જાય છે. ભગવાનનો પછી રોલ પેલા શું હતો? રોલ અનુમતિ આપવાનો, પરમિશન આપવાનો. પણ પછી તો આપણે જયારે ભગવાનને શરણાગત થઈ ગયા ને, ત્યારે ભગવાન છે ને પછી આપણા લાઈફના ડાયરેક્ટર થઈ જાય છે, અને આપણા ભગવાન આપણે કહે ને પોતે જ ઇન્સ્ટ્રક્ટર બી થઈ જાય છે. આપણી જીવાદોરી છે ને આપણે ભગવાનને સોંપી દે તો ભગવાન પોતે જીવાદોરી સંભાળી લે છે, અને જે પ્રમાણે અર્જુનને પણ યુદ્ધ જીતાડ્યું એવી રીતે આપણને પણ આપણું કલ્યાણ કરી શકે છે ભગવાન. તો આ રીતે આપણે સમજી શક્યા કે ભાઈ આત્મા અને પરમાત્માની કેવી રીતે પોઝિશન છે અને કેવી રીતે આપણે કાર્યમાં સંપન્ન થાય છે બધું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા શ્લોકમાં કહે છે કે પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબદ્ધ થઈ જાય છે, ત્યારે જેવી રીતે દિવસ વિશેષ સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના અજ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. તો આ ચીજ જયારે આપણે બધું સમજી લઈએ તો ડેફિનેટલી આપણી હૃદયમાં પણ આ બધું જ્ઞાન આપણને પ્રગટ થઈ જાય છે. અહીંયા આવી રીતે ભગવાન આપણને બતાવે છે. તો આ રીતે આપણો અહીંયા પહેલો પાર્ટ કમ્પ્લીટ થાય છે. એમાં આપણે 3 વિભાગ જોઈએ. આપણે 1 થી 16 શ્લોક કવર કર્યા, અને બાકીના 13 શ્લોક છે જે આપણે આવતીકાલે કવર કરશું. વાંચાકૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે. એટલે પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આજે આપણે બેક ટુ બેક ક્લાસ છે એટલા માટે પ્રશ્નોત્તરી નથી લેતા, અને મને પણ જરાક 5-1 મિનિટનો બ્રેક મળી જશે. તો આ બધાને વિનંતી છે કે આપણે બેઝ કોર્સમાં બી આપ જોડાઈ શકો છો. એની લિંક બીજી છે, બધા પાસે લિંક પહોંચી ગઈ હશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સભેને. હરે કૃષ્ણ પ્રભુ, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.